नमस्कार, स्वागत छे આપનું સમાચાર સુપરફાસ્ટમાં. આપની સાથે હું છું પ્રિયંકા. રાજ્યમાં સતત ઘટી રહ્યા છે કોરોનાના કેસ. આજે કોરોનાના નવા 24 કેસ નોંધાયા. એક પણ દર્દીનું મોત નહીં. 74 દર્દીઓએ આપી કોરોનાને માત. અમદાવાદમાં કોરોનાના નવા 5 કેસ નોંધાયા. 26 દર્દીઓ સાજા થયા. 24 કલાકમાં જિલ્લામાં કોરોનાથી એક પણ દર્દીનું મોત નહીં. सूरत शहर में कोरोना ना नवा 5 केस नोंधाया. जारे 7 दर्दियों थया डिस्चार्ज. ग्राम्य विस्तार में एक पण केस नहीं. वडोदरा जिला में कोरोना ना 4 केस नोंधाया. जारे राजकोट में कोरोना नो वधु एक केस नोंधायो. 8 जिला में नोंधाया मात्र एक केस. खेड़ा जिला ना गलतेश्वर में मोटी संख्या में प्रवासी नदी में स्नान करवा माटे उमटी पड़ा. कोरोना की गाइडलाइन नु जोवा मळ्यु उल्लंघन. खुलेआम कोरोना की लहर ने आमंत्रण आपता होय तेवा दृश्य. सूरतना लसकाणा गाम में वैक्सीन लेवा माटे लोकोनी लाइन लागी. वैक्सीनना पूरता डोज न होवाथी वैक्सीन सेंटर पर लोकोने हालाकी. लोकोनी सरकार सामे सरकारनी व्यवस्था सामे नाराजगी. नागालैंडथी 1000 जवानोनी टुकड़ी आवी छे बनासकांठाना सुई गाम. सरकारी गाइडलाइन मुजब तमाम जवानोनुं हेल्थ चेकअप करवामां आव्युं. शंकास्पद लक्षणो धरावनारना सैम्पल तपास अर्थे मोकलवामां आव्या अने तमामने कराया आइसोलेट. बीएसएफ ना जवानों नागालैंड थी आव्या हता. एक साथे 20 केस आवता आरोग्य विभाग हरकत में. तमाम जवानों थरादनी मॉडल स्कूल में कराया आइसोलेट. 8 महानगरपालिका माटे रात्रि कर्फ्यू ने लईने जाहिरनामू प्रसिद्ध. 31 जुलाई सुधी रहेशे रात्रि कर्फ्यू. रात्रे 10 थी सवारे 6 वाग्या सुधी रात्रि कर्फ्यू. 20 जुलाई थी वॉटर पार्क स्विमिंग पूल खोली शकाशे. तो 60% क्षमता की साथ वॉटर पार्क और स्विमिंग पूल ने खोलवामां आवशे. 100% क्षमता साथ खानगी और पब्लिक ट्रांसपोर्टेशन शुरू कराशे. राज्य में 5 दिवस वरसाद की आगाही. सौराष्ट्र में अमरेली गीर सोमनाथ भावनगर में पड़ सके भारे वरसाद. तो दक्षिण गुजरात में आगामी 5 दिवस भारे वरसाद की आगाही. 23 जुलाई बंगाल की खाड़ी में हवा हलवु दबाण सर्जाशे. 24 जुलाई थी राज्य में फरी वरसादी असर. 5 दिवस दरमियान मछीमारों ने दरियो न खेड़वानी सूचना. नवसारी वलसाड और डांग जिला माटे मंगलवार भारे. त्रणे जिला में भारे थी अति भारे वरसाद की हवामान विभाग की आगाही. सूरत और तापी जिला में भारे वरसाद पड़वानुं अनुमान. दक्षिण गुजरात में वरसाद ने पगले 3 जिला 49 रस्ता थया बंद. सौथी वधारे वलसाड जिला 28 रोड बंद थया. सूरत 15 और नवसारी 6 रोड बंद थया. नवसारी खेरगाम तालुका में नोंधाई गाम नो गरगड़िया पुल पानी में गरकाव थयो. औरंगा नदी में घोड़ापुर आता पुल नदी पानी में डूबी गयो. औरंगा नदी आकाशी दृश्य सामे आव्या. वलसाडना मधुबन डेमना 7 दरवाजा खोलवामां आव्या. डेममां अंदाजे 90,000 क्यूसेक पाणीनी आवक. मधुबन डेमना 7 दरवाजा 3 मीटर सुधी खोलवामां आव्या. डेममांथी 75,345 क्यूसेक पाणी छोड़वामां आव्युं. नदी किनाराना गामोना लोकोने सतर्क रहेवानी सूचना अपाई. तो डेमना उपरवास कपराड़ा तालुकामां भारे वरसादथी डेममां पाणीनी भरपूर आवक थता पाणी छोड़ाता दमणगंगा नदी तोफानी स्वरूपमां. वलसाडनी दमणगंगा नदी में 75,000 क्यूसेक पाणी छोड़वामां आव्युं. आ साथे ज नदी किनारे आवेला गामोना लोकोने अलर्ट कराया. तो दमणगंगा नदी पर बनावेल वियर पण ओवरफ्लो थयो. वलसाड जिल्लामां कपराड़ा तालुकामां 4 इंच वरसाद. खड़कवाड़ नजीक आवेल कोलक नदीना कोजवे पर नदीनुं पाणी फरी वळ्युं. लवकर वरवट सिलधा सहित केटलाय गामो संपर्क विहोणा थया. वलसाडने पीवानुं पाणी पूरुं पाडतो अबरामा वोटर वर्क्स वियर ओवरफ्लो थयो. औरंगा नदी बे कांठे वहेती थता अबरामा वियर ओवरफ्लो थयो. लोकोने पीवाना पाणीनी समस्यामांथी मुक्ति मळशे. कपराड़ा तालुकाना खड़कवाड़ गाम नजीकथी वहेती कोलक नदी बन्ने कांठे वहेती थई कोजवे पाणीमां गरकाव थता अनेक गाम बन्या संपर्क विहोणा. अंतरियाळ विस्तारोमां भारे वरसादने कारणे नदीमां पाणीनी भरपूर आवक. वलसाडमां एनडीआरएफनी एक टीमने स्टेन्डबाय राखवामां आवी. तो वलसाडनी पण एनडीआरएफनी टीम एक्शन मोड पर आवी. टीमे औरंगा नदीमां मॉकड्रीलनुं कर्युं आयोजन. दमणगंगा नदीना किनाराथी लोकोने दूर रहेवा प्रशासननुं सूचन. सलामतीना भागरूपे किनाराना विस्तारोमां शरू करायुं पेट्रोलिंग. वापी नजीकथी पसार थती दमणगंगा नदी तोफानी बनी. जेने लईने दमणगंगा नदी किनारे पोलीस पहेरो गोठववामां आव्यो. लोकोने नदी किनारे जता रोकवा माटे गोठवायो पोलीस पहेरो. तो ग्रामजनोने पण नदी किनारेथी दूर रहेवानी सूचना. वलसाडनी वांकी नदी उपर दुलसाड अने वाकल गामने जोड़ता पुल पर पण वरसादी पाणी फरी वळ्या. वैकल्पिक रस्ता पर पण पाणी भराई जता ग्रामजनोने हालाकी. दाहोद जिल्लामां वरसादी माहोल. देवगढ़ बारिया संजेलीमां वरसाद. संजेलीमां नीचाणवाळा विस्तारोमां पाणी भराया. नवसारी जिल्लाना खेरगाम तालुकामां वरसाद. नांधाई गामनो गरगड़िया पुल पाणीमां गरकाव थयो. खेरगाम तालुकामां आवेलो छे आ पुल. उपलेटा तालुकाना वेणुबे डेममां नवा नीरनी आवक थई. 112 एमसीएफटी नवा नीरनी आवक थई. उपलेटा अने तालुकाना 11 गामोने मळे छे पाणी.
वेणु डेमनी सपाटी में 1 मीटर जेटलो वधारो थता डेमनी कुल सपाटी 380 एमसीएफटी पानीना जत्था साथे 52 मीटर थई। हजू डेम पूरो भरावा माटे सारा वरसादनी जरूर। राजकोटना न्यारी एक डेम में 300 क्यूसेक पानी सौनी योजना मार्फते आपवानो आदेश सीएम रूपाणीए कर्यो। हवे राजकोटवासीओने पीवाना पानीनी तंगी नहीं सर्जाय। सौनी योजनानुं पाणी त्रंबा पहोंच्यु। सीएमना आदेश बाद 300 क्यूसेक पाणी छोड़वामां आव्युं। न्यारी डेम सुधी पहोंचाड़वामां आवशे पाणी। पश्चिम राजकोटमां पीवाना पाणीनी समस्या न सर्जाय ते माटे निर्णय। सूरत जिल्लामां मेघराजा मन मूकीने वरस्या। बारडोली कामरेज अने पलसाणामां 8 इंचथी वधु वरसाद खाबक्यो। महुआमां 7.5 इंच वरसाद, ज्यारे सूरत शहेरमां पण 6 इंच वरसाद पड्यो। सूरतनुं जनिया अहमद गाम पाणीमां गरकाव थयुं। खाड़ी ओवरफ्लो थता पाणी गाममां घुस्या। गाममां 5 फूट जेटला पाणीथी लोको थया परेशान। सनिया अहमद गाम जळमग्न થતા સ્થાનિકો મુકાયા મુશ્કેલીમાં। ચારે તરફ પાણી જ પાણી હોવાથી જનજીવન ખોરવાયું। તંત્ર સામે સ્થાનિકોનો રોષ। સનિયા અહેમદ ગામમાં ચારે તરફ પાણી જ પાણી। ગામનું મંદિર પણ પાણીમાં ગરકાવ થયું। મંદિરમાં વરસાદી પાણી ફરી પડ્યા। સુરતના લીંબાયત અને ડિંડોલી વિસ્તારમાં ભરાયા પાણી। રવિવારે મોડી સાંજે સુરતમાં ધોધમાર વરસાદ પડતા પાણી ભરાયા। ખાડીમાં પાણીની આવક વધતા નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી। સુરતના સીમાડે આવેલી ખાડીમાં પૂરની સ્થિતિથી લોકો ચિંતિત। ખાડીની સફાઈના તંત્રના પોકળ દાવાઓને લઈને લોકોમાં રોષ। સ્થાનિકોએ મચાવ્યો હોબાળો। દર વર્ષે ખાડીમાં પૂરથી લોકો થયા પરેશાન। સુરતના કુંભારિયા ગામમાં ભરાયા ખાડીના પાણી। લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા મુશ્કેલીમાં મુકાયા લોકો। છેલ્લા 2 દિવસથી દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર। સુરતના કુંભારિયાના બસ સ્ટેશન આસપાસ પાણી ભરાયા। બસ સ્ટેન્ડની આસપાસ ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી। સુરતના પલસાણાના ચલથાણ ગામની હદમાં ખાડીના પાણી ફરી વળતા મુશ્કેલી સર્જાઈ। હળપતિવાસ તેમજ ચલથાણની કેવી મહેતા શાળા નજીક પાણી ભરાયા। પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓને પણ પડી મુશ્કેલી। વરસાદને કારણે સાપુતારામાં ખુશનુમા વાતાવરણ। ખાપરી, ગીરા અને અંબિકા નદી બંને કાંઠે નાના ચેકડેમો છલકાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ। ગીરા ધોધ ફરી સક્રિય થયો। સાબરકાંઠાના હિંમતનગરના આરટીઓ વિસ્તારમાં ધોધમાર વરસાદ। અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા। વાતાવરણમાં ઠંડક પ્રસરી। જૂનાગઢના માણાવદરના સણોસર ગામ નજીક આવેલો પુલ બેસી ગયો। 2 વર્ષ પહેલા પુલનું સમારકામ કરાયું હતું। ઘોકડા પર આવેલો પુલ બેસી જતા લોકોને મુશ્કેલી। ખેડૂતોને ખેતરે જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે। વેરાવળમાં 3 માળનું મકાન ધરાશાયી થયું। મકાન ધરાશાયી થતા 2 પરિવારના લોકો માંડ બચ્યા। વેરાવળમાં મુખ્ય બજારની ધાણી શેરીમાં બની ઘટના। બાજુમાં નવા બાંધકામ માટે ખાડો ખોદાતા મકાન ધરાશાયું થયું। જો કે મકાન ધરાશાયી થાય તે પહેલા જ લોકો બહાર નીકળી ગયા હતા। મકાન ધરાશાયી થતા તમામ સામાન દટાઈ ગયો। ખેડાની ગલતેશ્વર નદીમાં નહાવા પડેલા યુવકનું ડૂબી જવાને કારણે મોત નિપજ્યું। નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી પ્રાંતિજના 19 વર્ષીય યુવકનું મોત। સ્થાનિક તરવૈયાઓએ મૃતદેહને બહાર કાઢ્યો। ભાવનગરના બુધેલ નજીક લાખણકા ડેમમાં 2 યુવાનોના ડૂબી જવાને કારણે મોત નિપજ્યા। ડેમમાં ડૂબી રહેલા મિત્રને બચાવવા જતા અન્ય યુવક પણ ડૂબ્યો। રવિવાર હોવાથી 1 સાથે 7 મિત્રો ફરવા માટે ડેમ પર આવ્યા હતા। અમદાવાદમાં ચોમાસાની શરૂઆત થતા જ મચ્છર અને પાણીજન્ય રોગચાળાની દહેશત। એએમસીએ કન્સ્ટ્રક્શન સાઇટ પર ચેકિંગ હાથ ધર્યું। મચ્છરનો ઉપદ્રવ કરનારી જગ્યાઓ પર નોટિસ અને દંડની કાર્યવાહી। ચાલુ વર્ષે મેલેરિયાના 40 કેસ, ઝેરી મેલેરિયાના 3 કેસ, જ્યારે ડેન્ગ્યુના 24 કેસ નોંધાયા। ટાઇફોઇડના કેસમાં પણ વધારો। વરસાદી પાણીનો નિકાલ કરવા શહેરીજનોને એએમસીની અપીલ। દ્વારકામાં ભારે પવન ફૂંકાવાને કારણે ઓખા અને બેટ દ્વારકા વચ્ચે ચાલતી ફેરી બોટ સર્વિસ બંધ કરવામાં આવી। ખરાબ હવામાનને કારણે યાત્રિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખતા જીએમબીએ ફેરી બોટ સર્વિસ બંધ કરી। દરિયામાં કરંટ અને ભારે પવન ફૂંકાતો હોવાથી ફેરી બોટ સર્વિસને બંધ કરવામાં આવી। ઓખાથી બેટ દ્વારકા દર્શન માટે બોટ મારફતે યાત્રિકો જતા હોય છે। ગુલમાર્ગના નવા નિયમો સામે રાજકોટ સોની બજારના વેપારીઓમાં વિરોધનો સૂર। નવા સરકારી નિયમોને કારણે વેપારીઓને સમસ્યા વધુ તથા કામ ઓછું થતું હોવાનો આક્ષેપ। પહેલા હોલમાર્ક માટે 1 દિવસમાં 500થી વધુ દાગીના પર મહોર લાગતી હતી, જ્યારે હવે માત્ર 100 દાગીના પર જ મહોર લાગતી હોવાનું વેપારીઓએ જણાવ્યું। સરકારી વેબસાઇટ પણ મોટા ભાગે ખુલતી ન હોવાનું કહ્યું। આણંદના પેટલાદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ હડતાલ પર। 2 મહિનાથી વેતન ન મળવાના આક્ષેપ સાથે કામગીરીથી અડગા રહ્યા। અનેક રજૂઆત કરવા છતાં સંતોષકારક જવાબ ન મળતા અંતે હડતાળ। સુરતમાં વેતન વધારાની માંગ સાથે ઠુમ્મર જેમ્સના રત્નકલાકારની હડતાળ। મોટી સંખ્યામાં રત્નકલાકારો હડતાળમાં જોડાયા। જામનગરમાં 9 થી 12ની ખાનગી શાળાઓને તાત્કાલિક શરૂ કરવાની માંગ। સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી। ભાવનગરમાં પણ ખાનગી શિક્ષકો તથા વાલીઓની લાંબા સમયથી શાળા ખોલવા માટેની માંગણી। આ અંગે શાળા સંચાલકોએ ઉગ્ર પ્રતિક્રિયા આપી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું।
वडोदरा स्वनिर्भर शाला मंडले शिक्षण अधिकारी ने आप्यु आवेदन। धोरण 9 थी 12 ना विद्यार्थियों ऑफलाइन शिक्षण शुरू करने की मांग करी। शाला संचालकों शिक्षण अधिकारी कचेरी एकठा थया। जामनगर भीमवास नजीक रेलवे की जमीन पर दबाणों दूर कर मंदिर मढ़ूली पर बुलडोजर फेरवी कोंगी कोर्पोरेटर सहित स्थानिकों विरोध दर्शाया। पोरबंदर कांग्रेस नेता रामदेव मोढवाड़िया लगाया आक्षेपों। छाया नगरपालिका पास मांगा खुलासा ने लैने गंभीर आक्षेप कर। वर्ष 2018 થી ચાલુ વર્ષ દરમિયાન પાલિકાએ કરેલા હુકમો રિજિયોનલ કમિશનરને મોકલવામાં નહોતા આવ્યા, જેને લઈને ચીફ ઓફિસર પાસે ખુલાસો માંગવામાં આવ્યો હતો। રાધનપુરમાં છેલ્લા 7 વર્ષથી ચાલતી ભૂગર્ભ ગટર યોજનાનું કામ આજે પણ અધૂરું। કોન્ટ્રાક્ટરે કામ અધૂરું મુકતા પાણી પુરવઠા અધિકારીએ એજન્સીને કમ્પ્લીશન સર્ટિફિકેટ આપ્યું હતું, જેને લઈને ગાંધીનગરમાં લેખિત ફરિયાદ કરાઈ। અરવલ્લીના મોડાસામાં AIMIMની મહિલા કાઉન્સિલરના રાજીનામાનો પત્ર વાયરલ થયો। પક્ષમાં મહિલા કાઉન્સિલર્સના પ્રશ્નનો નિકાલ ન થતો હોવાથી તથા માન સન્માન ન જળવાતું હોવાથી રાજીનામું આપ્યાનો પત્રમાં ઉલ્લેખ। આણંદની ઉમરેઠ નગરપાલિકા પ્રમુખના ગઢમાં ગાબડું પડ્યું। રમીલાબેન પટેલના વિસ્તારના 50 યુવાનો આપમાં જોડાયા। આપના જિલ્લા પ્રમુખ દીપાવલીબેન ઉપાધ્યાયે કેસ પહેરાવીને આવકાર્યા। આપમાં જોડાયેલા અંકિત પટેલની ઉમરેઠ શહેર યુવા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી। ઉમરેઠમાં આવનારા દિવસોમાં મોટી સંખ્યામાં યુવાનો આપમાં જોડાશે તેવા એંધાણ। વડોદરામાં પીઆઈની પત્ની ગુમ થવાના કેસની તપાસ એટીએસને સોંપવામાં આવશે। વડોદરા ગ્રામ્ય પોલીસ પાસેથી તપાસ આંચકી લેવામાં આવી। અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસને તપાસ સોંપવા ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ આપ્યા આદેશ। 45 દિવસથી રહસ્યમય રીતે ગુમ છે પીઆઈના પત્ની। શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરી એસડીએસ, પોલીગ્રાફ અને નાર્કો ટેસ્ટ કરવાની કાર્યવાહી। પોલીસને પીઆઈ અને સ્વીટીના વોટ્સએપ ચેટના અંશો હાથ લાગ્યા। સ્વીટી પટેલની હત્યા થઈ હોવાની પોલીસને આશંકા। દહેજ નજીકના અટાલીની સીમમાંથી મળેલા બળેલા અસ્થિનો ડીએનએ ટેસ્ટ કરાયો। ડીએનએ ટેસ્ટ માટે સ્વીટીના ભાઈ અને પુત્રના સેમ્પલ લેવાયા। અસ્થિ મળ્યા તે જ વિસ્તારમાં પીઆઈ અજય દેસાઈનું મોબાઈલ લોકેશન મળી આવ્યું। પીઆઈ દેસાઈનો 4 વાર કરાયો સસ્પેક્ટ ડિટેક્શન સિસ્ટમ ટેસ્ટ। સ્વીટીના પૂર્વ પતિની પણ કરાઈ પૂછપરછ। ગઢડાનું ગોપીનાથજી મંદિર ફરીથી વિવાદમાં। આચાર્ય પક્ષના પૂર્વ પૂજારી અને પાર્ષદ સંજય ભગત સામે બ્લેકમેલ કરવાની પોલીસ ફરિયાદ નોંધાઈ। મહિલાના વિભત્સ ફોટો બનાવીને બ્લેકમેલ કર્યાની ફરિયાદ। વિભત્સ ફોટોને લઈને મહિલા પાસે શારીરિક સંબંધ બાંધવા દબાણ કરતા હોવાનો આક્ષેપ। મહિલાએ સંજય ભગત સહિત 2 લોકોની સામે ફરિયાદ નોંધાવી। આરોપીઓ વિરુદ્ધ પોલીસે હાથ ધરી તપાસ। સૌરાષ્ટ્રના ગોંડલ માર્કેટિંગ યાર્ડની ચૂંટણી જાહેર। 16 બેઠકો માટે 13 ઓક્ટોબરે થશે મતદાન। ઉમેદવારીપત્ર ભરવાનો અંતિમ દિવસ 30 સપ્ટેમ્બર। સમાચાર સુપરફાસ્ટમાં આગળ જોઈશું અન્ય સમાચારો, હાલ રોકાઈશું એક વિરામ માટે। વેલકમ બેક। રવિ પૂજારીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ અમદાવાદ લાવી બોરસદના એક ગુનામાં કરવામાં આવી છે ધરપકડ। રવિ પૂજારી સામે ધમકી અને ખંડણીના છે અનેક ગુનાઓ। મહીસાગરમાં ગર્ભપાતના વાયરલ વીડિયોનો મામલો। ન્યૂઝ 18 ગુજરાતીના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બાદ નોંધાઈ ફરિયાદ। સંતરામપુર પોલીસે વીડિયોના આધારે ફરિયાદ નોંધી પ્રિયલ હોસ્પિટલમાં શરૂ કરી તપાસ। વીડિયોમાં ગર્ભપાત કરતી 4 મહિલાઓ સામે ફરિયાદ। 4માંથી 1 મહિલાની પ્રાથમિક ઓળખ થઈ। છેલ્લા 15 વર્ષથી હોસ્પિટલમાં નર્સ તરીકે કામ કરતી હોવાનું સામે આવ્યું। ખેડા જિલ્લાના કપડવંજમાં યુવતીની છેડતી કરી અઘટિત માંગણી કરનારને લોકોએ ચખાડ્યું મેથી પાક। છેડતી કરનાર વ્યક્તિ શિક્ષક હોવાની ચર્ચા। વીડિયો થયો સોશિયલ મીડિયા પર વાયરલ। અમદાવાદમાં શાસ્ત્રીનગર પાસે થયેલા બીઆરટીએસ અકસ્માતના સીસીટીવી આવ્યા સામે। બીઆરટીએસની અડફેટે આવતા એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું। 14 જુલાઈએ સવારે બની હતી ઘટના। અમદાવાદમાં બંદોબસ્તમાં ગયેલા પોલીસકર્મી સામે મહિલા શિક્ષિકાની છેડતી કર્યાની ફરિયાદ। શનિવારે યોજાયેલી ગૌણ સેવા પસંદગીની પરીક્ષા દરમિયાન ઘટના બની। ફરિયાદ થતાં આરોપી પોલીસકર્મીની કરાઈ ધરપકડ। આરોપી પોલીસકર્મી નરોડાની શાળામાં બંદોબસ્તમાં હતો। પરીક્ષા પૂર્ણ થતાં કમ્પાઉન્ડમાં રાખેલા વાહન સાથે નીકળતી નિરીક્ષક શિક્ષિકાની આરોપીએ કરી હતી છેડતી। મહિલાએ બૂમાબૂમ કરતા સ્ટાફના લોકો દોડી આવ્યા હતા। અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં અસામાજિક તત્વોએ મચાવ્યો આતંક। હોળી ચકલા વિસ્તારમાં બની ઘટના। રોડ પર પડેલી ગાડીઓના કાચ તોડ્યા। અંદાજીત 8 કાર અને 2 રિક્ષાને નુકસાન પહોંચાડ્યું। શાહીબાગ પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી। મહીસાગરના સંતરામપુરમાં ગર્ભપાતનો મામલો। ન્યૂઝ 18 ગુજરાતીના અહેવાલ બાદ ફરિયાદ નોંધાઈ। ત્રીજા દિવસે આરોપી મહિલાઓની ધરપકડ કરવામાં આવી। રાજ્યના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રી દ્વારા કરાયા હતા યોગ્ય તપાસના આદેશ। છેલ્લા કેટલાય સમયથી 4 મહિલાઓ કુખમાં જ બાળકની હત્યા કરીને ચલાવતી હતી ગોરખધંધો। કાળીબેન સહિત અન્ય મહિલાઓની પોલીસે કરી ધરપકડ।
बनासकांठाना थरादमां मेढालाना माता पुत्रनी हत्यानो भेद उकेलायो। परबत पटेल नामना शख्से प्रेम प्रकरणमां चार दिवस अगाउ माता अने पुत्रने कुहाड़ीना घा झींकीने मौतने घाट उतार्या हता। आरोपीनी कराई अटकायत। राजकोट जिल्लाना धोराजीमां पतिए पत्नीने चौथा माळेथी फेंकी घर कंकासमां पत्नीनी हत्या करी होवानुं सामे आव्युं। आरोपी पोलीस स्टेशनमां थयो हाजर। आरोपीए महिला पासे पैसानी मांगणी करता पैसा न आपता कुहाड़ीना घा मारी प्रेमिकानी हत्या करी नाखी। महिलानी हत्या करता तेनो पुत्र जोई जता नराधमे मासूम पुत्रनी पण हत्या करी। बनासकांठाना सुई गाममां प्राण प्रतिष्ठा महोत्सवमां बंदूकथी करवामां आव्युं फायरिंग। शोभायात्रा दरमियान जाहेरमां फायरिंगनो वीडियो थयो वायरल। जिल्ला मजिस्ट्रेटना जाहेरनामानो करायो भंग। મોરબીમાં પ્રેમ લગ્ન કરનાર યુવાને આપઘાત કર્યો। મૃતકે આપઘાત કરતા પહેલા વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં શેર કર્યો હતો, જેમાં યુવાને પત્નીના પરિવારજનો હેરાન કરતા હોવાનો આક્ષેપ કર્યો। પત્ની ઘર છોડીને ચાલી ગયા બાદ કોર્ટ કેસ ચાલતો હતો। બીજી મુદતમાં પત્ની કોર્ટમાં હાજર ન રહેતા યુવકે આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક તારણ। મોરબી પોલીસે હાથ ધરી તપાસ। આણંદના પેટલાદના પાડજ ગામે યુવક પર હુમલો કરવામાં આવ્યો। માથામાં લોખંડની ખરીવાળી લાકડી મારતા યુવક ગંભીર હાલતમાં આવ્યો। પશુઓને સાઈડમાં ખસવાનું કહી યુવક પર કરાયો હુમલો। युवकने जातिवाचक अपशब्दों बोलीने अपमानित कर्या होवानी पण फरियाद दाखल करवामां आवी। साथे 6 युवकों विरुद्ध पण फरियाद नोंधवामां आवी। हाल युवक गंभीर हालत में सारवार हेठळ। अमदावादमां रिटायर्ड क्लास 2 अधिकारीना पुत्र साथे तांत्रिके करी लाखोनी ठगाई। धनवर्षानी लालच आपी तांत्रिक विधिना नामे 94 लाख रूपया पड़ाव्या। युवके सेटेलाइट पोलीस स्टेशनमां नोंधावी फरियाद। द्वारकाना खंभाड़ियामां भाड़थरवाड़ी विस्तारमांथी हाईप्रोफाइल जुगारधाम झड़पायुं। जुगारधाममांथी रूपया 3,68,700 रूपियाना मुद्दामाल सहित 7 लोकोनी कराई धरपकड़, ज्यारे एक व्यक्ति थयो फरार। बनासकांठाना धानेरामां आधेड़े ट्रेन नीचे पड़तो मूकीने जीवन टूंकाव्युं। आत्महत्यानुं कारण हजु पण अस्पष्ट। मृतदेहने पोस्टमोर्टम मळते धानेरा रेफरल होस्पिटल खसेड़वामां आव्यो। આણંદના મોગરીમાં તળાવમાં ડૂબી જવાથી યુવાનનું મોત થયું। આણંદ ફાયર બ્રિગેડે શોધખોળ હાથ ધરી યુવાનનો મૃતદેહ તળાવમાંથી બહાર કાઢ્યો। મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો। બનાસકાંઠાના લાખની પાસે ટ્રેક્ટર પલટી મારતા 7 લોકો ઇજાગ્રસ્ત થયા। સામાજિક કામ અર્થે ટ્રેક્ટર પર બેસીને જતા લોકોને અકસ્માત મળ્યો। વેરાવળ સોમનાથ હાઈવે પર જીઆઈડીસી નજીક ટ્રાવેલ્સ અને રિક્ષા વચ્ચે અકસ્માત થતા 2 લોકોના ઘટનાસ્થળે જ મોત નિપજ્યા। 8 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા। ડાંગના સાપુતારા ઘાટમાં 4 વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો। 2 કાર, ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માત થતા 3 લોકોને સામાન્ય ઇજા। અકસ્માતના પગલે ટ્રાફિક જામ પણ થયો। ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા। રાજકોટમાં આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનું કામ પૂરજોશમાં। આગામી સમયમાં રનવે ટેસ્ટિંગ અને ટર્મિનલના કામ ઝડપથી કરવા તંત્રના પ્રયાસો તેજ। પ્રથમ ફેઝનું કામ ઓગસ્ટમાં પૂર્ણ થશે। ગંભીર બીમારીથી પીડાતા વિવાનની સારવાર માટે ન્યૂઝ 18 ગુજરાતીની મુહિમ। અત્યાર સુધીમાં 2.25 કરોડ સુધીની રાશિ જમા થઈ ગઈ। એસએમએની સારવાર માટે વિવાનને 16 કરોડના ઇન્જેક્શનની છે જરૂર। આ સાથે જ સમાચાર સુપરફાસ્ટમાં અત્યારે બસ આટલું જ। આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી। નમસ્કાર।